સોરીઓ પટાવાનું હવે ઈજી થઈ ગયું, સોરીઓ પટાવાનું હવે ઈજી થઈ ગયું. આજકાલ બીજી જોડે, આજકાલ બીજી જોડે, આજકાલ બીજી જોડે સેટિંગ થઈ ગયું. મિત્રો ડેમોમાં સ્ટેટસ જોયું એવું સ્ટેટસ બનાવવા માટે તમે અમારી યુટ્યુબ ચैनल नवा हो तो चैनल ने सब्सक्राइब कर लो. चैनल को सब्सक्राइब करो पहले, हाँ जल्दी करो. मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते. ये लाल कलर का बटन नहीं से दबाओ जल्दी. મિત્રો એના માટે તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું. અલાઇટ મોશન એપ્લિકેશન તમને પ્લે સ્ટોર પરથી મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું થશે મિત્રો. એ કર્યા પછી તમારે અહીંયા પ્રોજેક્ટ ફાઇલમાં આવી જવાનું. પ્રોજેક્ટ ફાઇલમાં આવ્યા પછી મિત્રો અહીંયા તમારે બીટમાર્ક પ્રોજેક્ટ, શેક ઇફેક્ટ અને પીએનજી અને વિડીયો લેયર, આ ચારે અહીંયા વેરીફાઈ કરી લેવાનું મિત્રો. ચારેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ મિત્રો, તમે ત્યાંથી વેરીફાઈ કરી લેવાનું થશે મિત્રો. હવે શું કરીશું, આપણે બીટમાર્ક પ્રોજેક્ટ એક આ પ્રમાણે ખોલી લેવાનું થશે મિત્રો. બીટમાર્ક પ્રોજેક્ટ ખોલશો એટલે શું કરીશું, આપણે અહીંયા પ્લસવાળા આઇકન પર ક્લિક કરી લેવાનું અને મીડિયા પર જવાનું થશે. મીડિયા પર જોશો એટલે તમારે ઓલ સિલેક્ટ કરી લેવાનું. તમારે જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ અહીંયાથી સિલેક્ટ કરી લેવાની મિત્રો. આ પ્રમાણે મારા આ જ ફાઇલમાં ફોટા છે, મેં આ ફાઇલ સિલેક્ટ કરી લીધી મિત્રો. તો આ પ્રમાણે તમારી ફાઇલો ખુલી જશે મિત્રો. સોરી મિત્રો, મારે બીજી ફાઇલમાં ફોટા છે, તો આ પ્રમાણે મેં ફોટો લઈ લીધો મિત્રો. તમે અહીંયા ફોટો જોઈ શકો છો. આપણે ફૂલ સાઇઝમાં નથી, અને ફૂલ સાઇઝમાં કરવા માટે ખૂણામાં 3 ડોટ પર ક્લિક કરી લેવાનું અને 5મા નંબર પર ફિલ કોમ્પ્રોમેશન એરિયા લખેલું છે મિત્રો, એના પર આપણે ક્લિક કરી લઈશું. આ પ્રમાણે આપણો ફોટો ફૂલ સાઇઝમાં થઈ જશે મિત્રો. હવે શું કરીશું, આપણે વિડીયોની એડમાં જતા રહીશું કંઈક આ પ્રમાણે. 29.9 લેયર પર આવી જવાનું આ પ્રમાણે, અને અહીંયા છેડાના આઇકન મળે એના પર આપણે ક્લિક કરી લઈશું. તો આ પ્રમાણે આપણો ફોટો એન્ડ સુધી લાગી છે, તમે આ જોઈ શકો છો. આ પ્રમાણે તમારે ફોટો લગાવી લેવાનું થશે મિત્રો. હવે શું કરશું, આપણે અહીંયાથી બેક જશું. બેક ગયા પછી મિત્રો આપણે પીએનજી ઇમેજ કંઈક આ પ્રમાણે ખોલી લેવાનું થશે મિત્રો. પીએનજી ઇમેજ ખોલશો એટલે તીરની બાજુમાં નાનો પ્લસ છે, એના પર આપણે ક્લિક કરી લેવાનું. પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું. આ પ્રમાણે સિલેક્ટ ઓલ લેયર કર્યા પછી મિત્રો તીરની બાજુમાં નાનો પ્લસ છે, એના પર આપણે ક્લિક કરી લઈશું. ત્રીજા નંબર પર કોપી 3 લેયર કરી લઈશું. આ પ્રમાણે 3 લેયર આપણી કોપી થઈ ગઈ. હવે બેક જઈશું. બેક ગયા પછી મિત્રો બીટમાર્ક પ્રોજેક્ટ એક આ પ્રમાણે ખોલી લેવાનું થશે મિત્રો. બીટમાર્ક પ્રોજેક્ટ ખોલશો એટલે તીરની બાજુમાં નાનો પ્લસ છે, એના પર આપણે ક્લિક કરી લઈશું અને ચોથા નંબર પર પેસ્ટ 3 લેયર કરી લઈશું. આ પ્રમાણે તો આ પ્રમાણે આપણે લેયર પેસ્ટ થઈ ગઈ. આ પ્રમાણે તમે જોઈ શકો છો અહીંયા સુધી છે લેયર. તો લેયરને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એડમાં જતા રહીશું કે આ પ્રમાણે, અને જે પહેલા નંબરે જે આખો બાજુમાં એના પર ટચ કરી રાખશું, અહીંયા ક્લિક કરશું તો આ પ્રમાણે એન્ડ સુધી આવી જશે મિત્રો. હવે બીજા નંબર પર ફ્રેમ પર ક્લિક કરી લઈશું, અહીંયા ક્લિક કરશું, આ પ્રમાણે આવી જશે ફ્રેમ પર. જે આખની બાજુમાં જે વ્હાઇટ કલર દેખાય ત્રીજા નંબર પર એના પર ક્લિક કરીશું, આ પ્રમાણે એન્ડ સુધી આવી જશે મિત્રો. આ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો. આ પ્રમાણે આપણે એન્ડ સુધી લઈ લીધું. હવે શું કરશું, અહીંયાથી બેક જશું. બેક ગયા પછી મિત્રો આપણે શું કરવાનું થશે મિત્રો, શેક ઇફેક્ટ બાય સુનિલ એડિટિંગ પર ક્લિક કરી લેવાનું થશે. આ પ્રમાણે તો આ પ્રમાણે શેક ઇફેક્ટ સુનિલ એડિટિંગ પર ક્લિક કર્યા પછી તીરની બાજુમાં નાનો પ્લસ છે, એના પર આપણે ક્લિક કરી લેવાનું અને પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું. આ પ્રમાણે સિલેક્ટ ઓલ લેયર કર્યા પછી તીરની બાજુમાં નાના પ્લસવાળા આઇકન પર પાછું ક્લિક કરી લેવાનું અને અહીંયા કોપી 41 લેયર કરી લઈશું. આ પ્રમાણે તો ત્રીજા નંબર પર કોપી 41 લેયર આપણે કરી લીધી, 71 લેયર કરી લીધી મિત્રો. હવે એથી બેક જશું. અહીંયા મેં પહેલેથી બધા બીટ ઓટોમેટિક સેટિંગ કરેલા છે મિત્રો, તમારે ખાલી યાર લગાવવાનું થશે મિત્રો. એકવાર આપણે તીરવાળા આઇકન પર ક્લિક કરી લઈશું એટલે 13 સેકન્ડ પર આવી જવાનું, 0.13 સેકન્ડ પર આવી જવાનું. જે પ્લસવાળા આઇકન મળે એના પર આપણે ક્લિક કરી લઈશું અને ચોથા નંબર પર પેસ્ટ 71 લેયર કરી દઈશું. આ પ્રમાણે તો અહીંયા આપણી લેયર ઓટોમેટિક લાગી ગઈ મિત્રો. અહીંયા તમારે કશું કરવાની જરૂર નથી, ઓટોમેટિક લેયર લાગી જશે મિત્રો. આ પ્રમાણે હવે શું કરશું, અહીંયા બેક જઈશું. બેક ગયા પછી મિત્રો વિડીયો લેયર પર આપણે ક્લિક કરી લેવાનું. આ પ્રમાણે 3 લેયર મળી જશે મિત્રો. આપણે શું કરીશું, જે પ્લસવાળા આઇકન છે એના પર આપણે ક્લિક કરી લઈશું અને પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું. આ પ્રમાણે સિલેક્ટ ઓલ લેયર કર્યા પછી એના પર આપણે પાછું ક્લિક કરી લેવાનું. ત્રીજા નંબર પર કોપી 3 લેયર કરી લઈશું. આ પ્રમાણે 3 લેયર આપણી કોપી થઈ ગઈ. બેક જઈશું. બેક ગયા પછી મિત્રો બીટમાર્ક પ્રોજેક્ટ પાછું ખોલી લેવાનું થશે. બીટમાર્ક પ્રોજેક્ટ પાછું ખોલશો એટલે પ્લસવાળા આઇકન પર ક્લિક કરી લેવાનું, આના પ્લસવાળા આઇકન પર, અને ચોથા નંબર પર પેસ્ટ કરી લઈશું. આ પ્રમાણે મિત્રો આ પ્રમાણે તમે જોઈ શકો છો લેયર આપણી લાગી ગઈ મિત્રો. હવે શું કરશું, એન્ડમાં જતા રહીશું. લેયર અહીંયા સુધી છે અને આપણે એન્ડ સુધી લઈ લેવાનું થશે મિત્રો. આ પ્રમાણે હવે શું કરશું, જે આંખની બાજુમાં પહેલા નંબર પર આપણે ક્લિક કરી નાખશું, અહીંયા ક્લિક કરશું એટલે આ પ્રમાણે એન્ડ સુધી લાગી છે, અહીંયા ક્લિક કરવાનું થશે મિત્રો તમારે. તો આ પ્રમાણે અહીંયા ક્લિક કરશો, સોરી મિત્રો, અહીંયા ક્લિક કરશો એટલે અહીંયા ક્લિક કરી લેવાનું. આ પ્રમાણે એન્ડ સુધી લાગી છે અને તમે જોઈ શકો છો મિત્રો. તમારે ઓલ મટીરિયલ જોઈતો હોય તો ટેલિગ્રામમાં આપી દઈશ મિત્રો. ટેલિગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તમને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર પણ પૂછી શકો છો, તો હું તમારા
પ્રોબ્લેમનું સોલ્યુશન જરૂર આપીશ મિત્રો. આ પ્રમાણે તમારે સ્ટેટસ બનાવી લેવાનું થશે મિત્રો. ફાઇનલી આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું મિત્રો. અને ગેલેરીમાં સેવ કરવા માટે આપણે શું કરીશું, ખૂણામાં તીરવાળો ઓપ્શન છે એના પર આપણે ક્લિક કરી લેવાનું અને અહીંયાથી એક્સપોર્ટ કરી લઈશું મિત્રો. આ પ્રમાણે ફાઇનલી આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે. આજના માટે આટલું જ છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.